गुड आफ्टरनून विद्यार्थी मित्रों, केम छो? मजा में ने? मारू नाम चावड़ा भाग्यश्री है। हूँ तमारी धोरण 4 नी पर्यावरण नी टीचर छू। तो बाळको, चालो आज आपने पर्यावरण में आगळ जोईए। तो आपने धोरण 4 मां पर्यावरण मां प्रकरण नंबर 1 चालो निशाळे जोईए। त्यारबाद प्रकरण नंबर 2 कान थी कान जोयु। हवे आपने प्रकरण नंबर 3 नंदू साथे एक दिवस जोईए। प्रकरण 3 नु नाम छे नंदू साथे एक दिवस। एटले के नंदू नामनो एक हाथीनु बच्चू हतु अने तेमनी साथे एक दिवस विताव्यो एटले नंदू साथे एक दिवस। तो जोईए आपणे आ प्रकरणमां आપણને શું કહેવાનું કહેવામાં આવ્યું છે। સૌથી પહેલા આપણને એક સ્ટોરી આપવામાં આવી છે। સૌપ્રથમ નંદુ હાથીનું બચ્ચું છે એટલે કે એક હાથીનું બચ્ચું હતું જેમનું નામ નંદુ હતું। તે સૂતું હતું, અચાનક તે જાગ્યું, ખબર જ ન પડી કે તે ક્યાં છે। એક નંદુ નામનું હાથીનું બચ્ચું હતું, તે સૂતું હતું, અચાનક જાગ્યું તો તેને ખબર જ ન પડી કે તે ક્યાં હતું। તેને લાગ્યું એ મોટા મોટા જાડા જાડા વૃક્ષોના થડથી ઘેરાયેલું છે। તેને લાગ્યું એ મોટા મોટા અને જાડા જાડા વૃક્ષોના થડથી ઘેરાયેલું છે। એ તો મૂંઝાયું તો હાથીનું નંદુ મૂંઝાઈ ગયું, અરે માં ત્યાં હતી। એને જે થડ લાગતા હતા એ હાથીઓના પગ અને સૂંઢ હતા। અરે એ તો મૂંઝાયું અરે માં ત્યાં હતી। તેને જે થડ લાગતા હતા તે હાથીઓના પગ અને સૂંઢ હતા। નંદુને જે જાડા જાડા અને મોટા મોટા વૃક્ષોના થડ લાગતા હતા તે તો વાસ્તવમાં તે હાથીઓના પગ અને સૂંઢ હતા। નંદુના નાની હાથીના ટોળામાં સૌથી ઘરડા હતા। નંદુના નાની હાથીઓના ટોળામાં તે સૌથી ઘરડા એટલે કે વૃદ્ધ હતા। બપોર થઈ એમણે ચીઘાડ નાખી અને જંગલમાં જવાનું ચાલુ કર્યું। બીજી હાથણીઓ પણ તેમની પાછળ ચાલી। નંદુ પણ તેમની સાથે ચાલ્યો। ટોળું જંગલમાં ગયું, બધી હાથણીઓ જુદી જુદી જગ્યાએ ગઈ, જુદા જુદા ઝાડના પાન અને ડાળીઓ ખાવા લાગી, પછી બધા નદીએ ગયા। બચ્ચાને તો પાણીમાં મજા આવી ગઈ, નંદુની માં પાણી અને કાદવમાં પડી રહી। ટોળું જંગલમાં ગયું, બધી જ હાથણીઓ જુદી જુદી જગ્યાએ ગઈ, જુદા જુદા ઝાડના પાંદડાઓ અને ડાળીઓ તે ખાવા લાગ્યા। ત્યારબાદ પછી તે બધાઓ નદીમાં ગયા। બચ્ચાને તો પાણીમાં મજા જ પડી ગઈ, નંદુની માં પાણી અને કાદવમાં પડી રહી। તો બાળકો, શું તમને નદીઓમાં નાહવું ગમે છે? બાળકો, તે જ રીતે હાથીના બચ્ચાઓને પણ નદીમાં નાહવું બહુ ગમ્યું, તે પાણીમાં જ પડ્યા, તેને પાણીમાં બહુ જ મજા આવી અને નંદુની માં પણ તે કાદવમાં જ પડી રહી। શું તમે જાણો છો, એક પુખ્ત હાથી એક દિવસમાં 100 કિગ્રા એટલે કે 100 કિલોગ્રામ કરતા પણ વધુ પર્ણો ડાળીઓ વગેરે ખાઈ શકે છે। શું બાળકો તમે જાણો છો કે એક પુખ્ત વયનો હાથી એ દિવસમાં 100 કિલોગ્રામ જેટલા પાંદડાઓ અને ડાળીઓ ખાઈ શકે છે? હાથીઓ બહુ આરામ કરતા નથી, તેઓ દિવસમાં ફક્ત 2 કે 4 કલાક જ સૂએ છે। હાથીઓને કાદવ અને પાણીમાં રમવું ખૂબ જ ગમે છે। કાદવ તેમની ચામડીને ઠંડક આપે છે, તેમના મોટા કાન પંખા જેવું કામ કરે છે, હાથીઓ શરીરને ઠંડુ રાખવા કાન હલાવે છે। બાળકો, એક પુખ્ત વયનો હાથી દિવસમાં 100 કિલોગ્રામ જેટલા પાંદડાઓ અને ડાળીઓ ખાઈ શકે છે, તેઓ આરામ બહુ ઓછો કરે છે, તે ફક્ત દિવસના 2 કે 4 કલાક જ સૂવે છે। હાથીઓને કાદવ અને પાણીમાં રમવું ખૂબ જ ગમે છે, તેમજ તે કાદવ તેમની ચામડીને ઠંડક આપે છે અને મોટા કાન જે પંખા જેવા કામ છે કાન છે તે પંખાનું કામ કરે છે અને હાથીઓના શરીરને ઠંડુ રાખવા હાથીઓ કાન હલાવે છે।
ત્યારબાદ નીચે છે શોધી કાઢો શોધી કાઢો નંદુ ફક્ત 3 મહિનાનો છે પરંતુ તેનું વજન 200 કિલોગ્રામ છે તો તમારું વજન કેટલું તો બાળકો તમારે ધારણા કરીને આ પ્રશ્નોના જવાબ લખવાના છે તો આપણે ધારીએ કે એક બાળકનું વજન 10 કિલોગ્રામ હોય તો નીચે આપણે પ્રશ્ન આપવામાં આવ્યો છે કે તમે શોધો કે તમારા જેવા કેટલા બાળકોનું વજન ભેગું કરીએ તો નંદુના વજન જેટલું થશે તો બાળકો આપણે એ ધારીએ કે એક બાળકનું વજન 10 કિલોગ્રામ છે તો આપણે તેવા કેટલા બાળકોનું વજન ભેગું કરીએ તો નંદુના વજન જેટલું થાય એટલે કે આપણે કેટલા બાળકો ભેગા કરીએ તો છે 20 તો આપણે એક ધારો કે એક બાળકનું વજન 10 કિલો હોય તો આપણે તેવા 20 બાળકો ભેગા કરીએ ત્યારે નંદુના વજન જેટલું વજન થાય છે આગળ છે રમત અને મજા નંદુએ તેના ભાઈઓ અને બહેનોને એકબીજાની પૂંછડીઓ ખેંચતા જોયા તેણે વિચાર્યું સારું રહેશે કે હું તેમની નજીક ના જાઉં જો તેઓ મારી ઉપર પડે તો શું થાય હું હજુ નાનો છું તે શાંતિથી તેમની માતા પાસે ગયો અને ઉભો રહી ગયો નંદુએ તેના ભાઈઓ અને બહેનોને એકબીજાની પૂંછડીઓ ખેંચતા જોયા અને તેણે વિચાર્યું સારું રહેશે કે હું તેમની નજીક ના જાઉં જો તેઓ મારી પર પડશે તો શું થશે હું હજુ નાનો છું કારણ કે નંદુ એ ફક્ત 3 મહિનાનો જ હતો તે શાંતિથી તેમની માતા પાસે ગયો અને ઉભો રહ્યો માએ નંદુને ધીમેથી પાણી તરફ ધકેલ્યો જાણે કે તે કહેતી હોય કે પાણીમાં રમવા જા નંદુને પાણીમાં રમવું ખૂબ જ ગમે છે તેના પિતરાય ભાઈઓ પહેલેથી ત્યાં જ હતા હજુ એ ત્યાં પહોંચ્યો એક સખત પાણીનો ફુવારો તેમના માથે પડ્યો અને તે ભીનો થઈ ગયો અરે તેના ધમાલિયા પિતરાઈઓનું કામ હતું નંદુ પણ તેમની સાથે રમતા જોડાયો માએ નંદુને ધીમેથી પાણી તરફ ધકેલ્યો જાણે કે તેમની માં તેને પાણીમાં રમવા માટે મોકલતી હોય નંદુને પાણીમાં રમવું ખૂબ જ ગમે છે અને તેના પિતરાય ભાઈઓ પણ પહેલેથી જ ત્યાં હતા અને હજુ એ ત્યાં પહોંચ્યો એક સખત પાણીનો ફુવારો તેનો માથે પડ્યો અને તે ભીનો થઈ ગયો તેના ધમાલિયા પિતરાય ભાઈઓનું કામ હતું નંદુ પણ તેમની સાથે રમતમાં જોડાઈ ગયો સૂર્યાસ્ત પછી ટોળું રહેઠાણ તરફ જવા લાગ્યું ત્યાં પહોંચતા સુધીમાં નંદુ ખૂબ જ થાકી ગયો હતો અને તેમની માતાના આગળના પગ વચ્ચે ગોઠવાઈ ગયો અને તેનું દૂધ પીતા સૂઈ ગયો સૂર્યાસ્ત થયા પછી ટોળું પોતપોતાના રહેઠાણ તરફ જવા લાગ્યું ત્યાં પહોંચતા સુધીમાં નંદુ ખૂબ જ થાકી ગયો હતો તેમની માતાના આગળના પગ વચ્ચે ગોઠવાઈ ગયો અને તેનું દૂધ પીતા સૂઈ ગયો તમે નંદુ અને હાથીના ટોળા વિશે વાંચ્યું સામાન્ય રીતે હાથીના ટોળામાં 10-12 હાથણીઓ અને બચ્ચા હોય છે સૌથી ઘરડી હાથણી ટોળાની પ્રમુખ હોય છે અને હાથી જ્યાં સુધી 14-15 વર્ષના ન થાય ત્યાં સુધી તે ટોળામાં જ રહે છે પછી તે ટોળું છોડી દે છે અને એકલા ફરે છે નંદુ પણ એટલો મોટો થશે એટલે ટોળું છોડી દેશે આપણને આમાં જાણવા એ મળ્યું કે હાથીના ટોળામાં 10-12 હાથણીઓ અને કેટલાક બચ્ચાઓ હોય છે અને સૌથી ઘરડી હાથણી એ ટોળાની પ્રમુખ હોય છે હાથી જ્યાં સુધી 14-15 વર્ષના ન થાય ત્યાં સુધી તે ટોળામાં જ રહે છે અને પછી તે ટોળું છોડી દેશે અને એકલા ફરે છે આવી જ રીતે નંદુ પણ 14-15 વર્ષ થઈ જશે એટલે તે ટોળું છોડી દેશે હાથીઓની જેમ બીજા ઘણા પ્રાણીઓ પણ જૂથમાં સાથે રહે છે આ પ્રાણીઓના સમૂહને ટોળું કહે છે અને ટોળામાં રહેતા પ્રાણીઓના ખોરાકની શોધમાં સાથે જ ફરે છે હાથીઓની જેમ બીજા બધા પ્રાણીઓ પણ જૂથમાં જ સાથે રહે છે અને આ પ્રાણીઓના સમૂહને ટોળું કહે છે ટોળામાં રહેતા પ્રાણીઓ ખોરાકની શોધમાં સાથે જ ફરે છે બાળકો આજ માટે આટલું જ તમારું આજનું હોમવર્ક છે તમારે પ્રકરણ નંબર 3 નંદુ સાથે એક દિવસ ઘરે તમારે આનું વાંચન કરવાનું છે